છો બધાય? મજામાં ને? આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરશું. કરવી છે ને તમારે? સારું, ચલો આજે આપણે છે ને કાગળમાંથી હોળી બનાવતા શીખશું. તમે બધા પણ મારી સાથે હોળી બનાવજો. તમને બધાને આવડે છે હોળી બનાવતા? પછી તેને આવી રીતે ફાડી દેવાનું. થઈ ગયું? હવે એક બે ત્રણ ચાર, ચાર પાર્ટ બધાને થયા. સરસ, તારે થયું? હવે એક પાર્ટને આવી રીતે આમ વાળી દેવાનો, બીજા ત્રણને આ બાજુ વાળી દેવાના. જો બધાને આમ થયું. મીના તારે થયું? દેવાંગી તારે? સરસ, હવે આવી રીતે ત્રિકોણ પાર્ટ છે એને આ વચ્ચેથી વાળવાનો, પછી ધીમે ધીમે આ ખોલવાનો. થઈ ગઈ સરસ મજાની હોળી? તમને બધાને આવડે જ છે મને ખબર છે. જુઓ તો હાલો, હવે મને કયું જોઈ કે આ હોળી છે એને બીજું શું કહેવાય? શું કહેવાય? હા, તમે કયું જોઈ? આને બીજું નાવ કહેવાય, નાવડી કહેવાય. શું કહેવાય? નાવડી. તો આજે આપણે ગુજરાતીમાં પહેલો એકમ ભણીશું જેનું નામ છે નાવડી ચાલી. હોળી ક્યાં ચાલે? રસ્તા ઉપર ચાલે? આકાશમાં ઉડે? ક્યાં ચાલે? કે પાણીમાં? હા, પાણીમાં. સરસ, હવે તમે બધા મિત્રો છે ને મને એક એક પ્રાણી જીવજંતુ એના નામ કયો જોઈ? કોને કોને આવડે છે? અમને. બોલો જોઈ. સિંહ. સરસ. વાઘ. સરસ. પછી? સરસ. હવે નાના નાના પ્રાણીઓના નામ બોલો જોઈ. સસલું. હા, સરસ. તો સસલા જેવું બીજું શું હોય નાનું નાનું આવડું આવડું? ખિસકોલી. હા, ખિસકોલી જેવું. હજી શું હોય? નાવડી ચાલી પાઠ છે ને એમાં નાના નાના એવા પ્રાણીઓ અને જીવજંતુની વાત કરી છે. જીવજંતુ એટલે ખબર છે ને, કાન ખજૂરો, વંદો, કીડી, મકોડા, એ બધાને જીવજંતુ કહેવાય. તો ચંદડી પગમાં આવે. આપણે આજે ઉંદરભાઈ, મકોડાભાઈ, પછી બીજું કોણ છે? મરઘીનું બચ્ચું જેને શું કહેવાય? પિલ્લું કહેવાય. હા, સરસ. પછી ભમરો, કીડી, ઉંદર, આ બધાની વાત કરશું. આ બધા છે ને મિત્ર હતા. મિત્ર એટલે ખબર છે ને દોસ્ત, ભાઈબંધ. તમારે ભાઈબંધ હોય ને એમ એને, એ બધા ભાઈબંધ હતા. હંમેશા જ્યાં જાય ને સાથે જ જતા. એકવાર દેડકો, પીલું, ઉંદર, કીડી અને ભમરો કેટલા થયા? દેડકો. દેડકો ક્યાં રહે? પાણીમાં. પીલું ક્યાં? જમીન ઉપર ચાલે ને. હા, પીલું એટલે મરઘીનું બચ્ચું. પછી ઉંદર અને કીડી, નાની એવી કીડી. અને ભમરો. ભમરો શું કરે? ઉડે ને. હા, તો બધા એક વાર છે ને જતા હતા. જતા જતા રસ્તામાં એક તળાવ મળ્યું. હવે દેડકા ભાઈને તો ક્યાં ગમે? પાણીમાં ગમે ને. હા, તો દેડકા ભાઈ તો ભફાંગ કરતા પાણીમાં કૂદી પડ્યા.
પણ દેડકા ભાઈ કૂદી પડે એટલે બાકી બધાને એમ થયું આ તો તરતા આવડે એટલે તરવા માંડ્યા. હવે અમે શું કરી, અમારે તરવું છે, એ બધાને ગમ્યું નહીં. કોને કોને ન ગમ્યું? દેડકા સિવાય બીજું કોણ કોણ હતું? કીડી, ઉંદર, પીલુ અને બીજું કોણ હતું? ભમરો. તો એ બધાને એમ થયું અમે તરી તો એમ તો એ તરી શકે નહીં, નતર તો ડૂબી જાય ને. તો એણે શું કર્યું એ કે હાલો આપણે છે ને નાવડી બનાવી. નાવડી એટલે હોડી. ક્યાં ગઈ હોડી આપણી? આવી હોડી બનાવી, પણ એને કાગળની હોડી નથી બનાવી, કેમ હોડી બનાવી તે આપણે જોવું છે. તો જો પીલુભાઈ ગયા અને શું લઈ આવ્યા? પાંદડું લઈ આવ્યા. પછી ઉંદર છે એ શું લઈ આવ્યા? નાળિયેરની કાચલી લઈ આવ્યો. પીલું શું લઈ આવ્યો? પાંદડું. અને ઉંદરભાઈ છે એ નાળિયેરની કાચલી લઈ આવ્યા. અને બધાય કામે લાગી ગયા. હવે સળી કોણ લઈ આવ્યું? સળી લઈ આવ્યા હતા ને. હા, તો સળી કોણ લઈ આવ્યું? ચલો કયો કયો મને. હાલો હવે કીડીબેન છે, કીડીબેન એ સળી લઈ આવ્યા અને ભમરાભાઈ છે એ દોરી લઈ આવ્યા. પછી એ બધાએ શું કર્યું? સરસ મજાની કાચલીની હોડી બનાવી અને હોડીમાં બેસીને તરવા લાગ્યા. પછી દેડકાએ તો આમ મોઢું બહાર કાઢ્યું અને જોયું તો કેવા આ બધાએ તો હોડી બનાવી અને તરવા લાગ્યા. અને પછી દેડકાને ખરાબ લાગ્યું કે લે મને તો તરતા આવડતું હતું પણ આ બધાએ મારી સાથે તરવા લાગ્યા. એટલે આમ કરીને બે એકબીજાની સામે જોતા રહ્યા અને નાવડી તો એને તરાવમાં તરવા લાગી અને બધાને મજા પડી ગઈ. મજા આવી બાળ મિત્રો? હા મજા આવી ને. હવે મને કયો જોઈ? હું તમને પ્રશ્ન પૂછીશ, તમારે એના જવાબ આપવાના. ચલો નાવડી ચાલી પાઠમાં કોણ કોણ હતું કોને ખબર છે? તું કે જોઈ કોણ કોણ હતું? હા એક ઉંદર, સરસ. પછી તું કે જોઈ? દેડકો. હા સરસ. પછી તું કે જોઈ? શું શું? પીલું. હા પછી કીડી, સરસ. અને હજી કોણ રહી ગયું વિચારો? જોઈ ઉંદર રહી ગયો. હા સરસ. તો આ બધાએ શું બનાવ્યું? શું બનાવ્યું? નાવડી. હા સરસ, નાવડી બનાવી. નાવડી ક્યાં ચાલે? પાણીમાં. સરસ, વેરી ગુડ. હવે આપણે થોડી પ્રવૃત્તિ આમાં આપી છે પાઠમાં, એ કરીશું. કોણ કેવું બોલે ને એ કહેવાનું તમારે. એવું તો તમને આવડે ને? હા મને ખબર છે તમને આવડે. ચકલી કેવું બોલે? ડેટકો કેમ બોલે? રાઉન્ડ રાઉન્ડ. પછી કબૂતર કેમ બોલે? ઘૂ એવું બોલે ને કબૂતર. ભમરો કેવું કરે? ગણ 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 કરે ને, એનો અવાજ તમે સાંભળો તો કંટાળો આવે. આવે ગણ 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 એવું કરે. પછી કાગડો કેમ બોલે? બહુ મસ્ત પ્રવૃત્તિ આપી છે. આમાં તો પ્રશ્ન જ પૂછ્યા છે, પણ તમારે એવું સરસ મજાનું ચિત્ર દોરવાનું છે. ઝાડ વાવવાના, બગીચો બનાવવાનો, અને પછી ઝાડ છે ને એ ક્યાં ક્યાં ઉપયોગી થાય ને એ તમારે કહેવાનું, બરાબર? હવે તમે ક્યારે મને કહેશો? કાલે પાછા આપણે મળીશું ત્યારે, બરાબર? બધાય ચિત્ર તૈયાર રાખજો, હું જોઈશ. અને એના વિશે શું લખવાનું? પાંચ વાક્ય. ઝાડ આપણને શું ઉપયોગી છે, બરાબર? નમસ્તે.